હેલો, હું ડૉક્ટર અનિલ જૈન, હાર્ટ સર્જન, એપિક હોસ્પિટલ. 7મી એપ્રિલ આખા દુનિયામાં વિશ્વમાં વર્લ્ડ હેલ્થ ડેની રીતે ઉજવાઈ જાય છે. આ દિવસનું મહત્ત્વ એ છે કે આપણે દુનિયામાં લોકોને વધારે હેલ્ધી કરવાનો એક પ્રયત્ન છે. અનેક પ્રકારના રોગો હોય છે, પણ આજની તારીખમાં સૌથી પ્રથમ બીમારીનું અને મૃત્યુનું કારણ છે હૃદયરોગ અને કેન્સર. આનાથી બચવાનો એક પ્રયાસ કરવાનો છે. આનાથી બચવા માટે બહુ સરળ પ્રયત્ન કરી શકીએ. એક કે આપણે આપણું ડાયાબિટીસ કંટ્રોલ કરીએ, બીજું કે આપણું બ્લડ પ્રેશર કંટ્રોલમાં રાખીએ, અને ત્રીજું વ્યસન મુક્તિ. તંબાકુ, પાન મસાલા અને એલ્કોહોલ એની મુક્તિ કરવાની. આટલું પણ આપણે કરીશું તો આપણી તબિયતને બહુ જ લાંબી રીતે આપણે સુધારી શકીશું અને લાંબા ટાઈમ સુધી સ્વસ્થ રહીશું. બધાને મારા તરફથી 7th એપ્રિલ વર્લ્ડ હેલ્થ ડેની ખૂબ ખૂબ સારી વિશેષ. થેન્ક યુ.